વિસનગર ખાતે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ તથા દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરીનો સન્માન સમારંભ યોજાયો. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ વિસનગર તથા વિસનગર તાલુકા દૂધ ઉત્પાદક સમિતિ અને વિસનગર ચૌધરી સમાજ દ્વારા ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં વિસનગરના ધારાસભ્ય અને રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ તથા દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરીનો સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં ચૌધરી સમાજના આગેવાનો ઉપરાંત વિસનગર શહેર અને તાલુકાના ભાજપના હોદ્દેદારો દ્વારા શાલ, બુકે તથા મોમેન્ટોથી સી આર પાટીલ તથા કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ તથા દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરીનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં અનેક કાર્યકરોએ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. આ પ્રસંગે સી આર પાટીલે પોતાના પ્રવચનમાં દૂધસાગર ડેરીના સ્વચ્છ અને પારદર્શી વહીવટ માટે ચેરમેન અશોક ચૌધરી તથા ડિરેક્ટરોની સમગ્ર ટીમને અભિનંદન આપ્યા હતા. આવનારા વર્ષમાં દિવાળી પહેલા આ અશોકભાઈ, ઋષિકેશભાઈ અને ડેરીના સૌ ડિરેક્ટરો તમને ખૂબ મોટો લાભ કરાવવાના છે. મને એમણે કહ્યું કે તમે પેપર ફોડતા નહીં, સમયસર જ્યારે તમને ચેક આપશે ત્યારે જ એ કહેશે, પણ તમને ખૂબ આનંદ થશે એ પ્રકારનું એમનું પ્લાનિંગ છે એવું તમને વિશ્વાસ સાથે કહી શકું એમ છું. ડેરીના ભ્રષ્ટાચાર મુક્ત વહીવટને કારણે ડેરીએ 1000 કરોડ ટન ઓવર સાથે 200 કરોડનો નફો કર્યો છે, જેને લીધે દૂધ ઉત્પાદકોને પણ દૂધના ભાવમાં વધારો આપવામાં આવી રહ્યો છે. આ પ્રસંગે ડેરીના ચેરમેન અશોક ચૌધરીએ પોતાના વક્તવ્યમાં દૂધ ઉત્પાદકો અને સામાજિક રાજકીય અગ્રણીઓ દ્વારા અમારા ઉપર વિશ્વાસ મૂકી ડેરીના વહીવટની જવાબદારી આપી છે તે બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ મશીનનો ઓર્ડર 32 કરોડ રૂપિયામાં આપ્યો હતો, પણ કોરોનાના કારણે એ પાર્ટી આપણને મશીન આપી ન શકી. અમારું નિયમન અસ્તિત્વમાં આવ્યું, બધાને લાગ્યું કે આને કંઈક ગરબડ છે, એ ઓર્ડર કેન્સલ કર્યો, ફરીથી ટેન્ડર કર્યું. મને જણાવતા આનંદ થાય છે કે નવું મશીન ફક્ત 7 કરોડ 5 લાખ રૂપિયામાં આવ્યું. મિત્રો, ક્યાં 32 કરોડ અને ક્યાં આગળ 7 કરોડ 5 લાખ. આવનારા સમયમાં મારી દૂધ દોહનારી બહેનોને દૂધનો વધુ ભાવ મળે તેમજ પારદર્શક વહીવટ દ્વારા ડેરીના નફામાં વધારો કરવાની તેઓએ ખાતરી આપી હતી. વિસનગરના ધારાસભ્ય અને ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પોતાના સન્માન બદલ આભાર વ્યક્ત કરી પોતાના ઉપર ડેરીના પૂર્વ ચેરમેન વિપુલ ચૌધરી દ્વારા બીએડ કોલેજ સંદર્ભે કરવામાં આવેલા આક્ષેપોને આક્રમક શૈલીમાં નકારી કાઢતા તદ્દન પાયાવિહોણા ગણાવ્યા હતા અને ચેલેન્જ કરી હતી કે જો આ મામલે મારા ઉપર મૂકવામાં આવેલા ભ્રષ્ટાચારના આરોપો સાચા સાબિત થશે તો હું રાજકારણ છોડી દઈશ. આ કાર્યક્રમમાં ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ એમ એસ પટેલ સહિત મહેસાણા જિલ્લા ભાજપના ઉચ્ચ હોદ્દેદારો, મહેસાણા જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રહલાદભાઈ પરમાર, ખેરાલુના પૂર્વ ધારાસભ્ય રમીલાબેન દેસાઈ, જયરાજસિંહ પરમાર તેમજ દૂધસાગર ડેરીના ડિરેક્ટરશ્રીઓ, એપીએમસી વિસનગરના ચેરમેન પ્રિતેશભાઈ પટેલ તથા સહકારી ક્ષેત્રના અગ્રણીઓ, દૂધ ઉત્પાદકો અને મહિલાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આપણું ગુજરાત ન્યૂઝ, વિનોદ મકવાણા, વિસનગર. જે મારા ઉપર મારા દીકરા ઉપર આક્ષેપ કર્યો છે, એક આક્ષેપ, એમાંનો એક આક્ષેપ જો સાચો કરીને બતાવે કોર્ટો ખુલ્લી પડી, સરકારમાં અરજી કરો, આઈટીઆર દ્વારા વિગતો માંગો, વિગતો માંગ્યા પછી ઋષિભાઈને જે કરવું એ કરજો અને કસૂરવાર પણ સાબિત થાય તો હું આ જાહેર જનતા વચ્ચે ખાતરી આપું છું, હું એક સેકન્ડની વાર નહીં કરું. મારા માટે રાજનીતિ એ ઘર ચલાવવાનું સાધન નથી, રાજનીતિ એ સેવા કરવાનું માધ્યમ. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને જોઈન કર્યું. કરકસરયુક્ત વહીવટને કારણે એમને દૂધમાં લીટરે 3 રૂપિયા જેટલો વધારો એક વર્ષમાં મળ્યો છે. 238 કરોડની લોન ભરવાને કારણે હવે આવનારા વર્ષમાં લોનનું અને એના વ્યાજનું ભારણ ઘટવાથી
અધુ વજુ ભાવ એમને વધારે મળશે એવું એમની અપેક્ષા છે અને આ વહીવટથી પણ એમને સંતોષ છે એમણે સંતોષ વ્યક્ત કર્યો હતો. હું દૂધસાગર ડેરીના ચેરમેન શ્રી અશોકભાઈ, ડિરેક્ટર શ્રી ઋષિકેશભાઈ અને સૌ ડિરેક્ટર શ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. દૂધ ઉત્પાદક ભાઈ બહેનોને પણ અભિનંદન આપું છું. तो व्हाट्सएप, ट्विटर, फेसबुक, इंस्टा, जहाँ भी आपका अकाउंट है, इसे शेयर बटन के द्वारा वहाँ पर शेयर करें.